नमस्कार मित्रों, अत्यारना ताजा ने खूब ज मोटा समाचार पीएम नरेंद्र मोदी ने आठ मोटी भेट सरकारना निर्णयों ने जाहेरातों ना समाचार जानता पहला तमे जो चैनल में नवा हो तो खास मित्रों अपनी चैनल ने सब्सक्राइब कर लेजो कारण के रोजना ताजा ने अगत्यना समाचार आखो दिवस ना समयसर अमे तमने पहोंचाड़ता रहीशु। वीडियो गमे तो लाइक कर देजो अने वधु ने वधु तमारा मित्रों ने मोकली आपजो। सौथी पहला पीएम नरेंद्र मोदी ने भव्य उजवणी 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે, જ્યાં પીએમ મોદી સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે, ત્યારબાદ રાષ્ટ્રીય એકતાના પરેડમાં જ ભાગ લેશે। આ પરેડમાં 8 પ્લાનોટ, 54 જેટલા ફ્લેગ બેરર અને આંતરરાષ્ટ્રીય રમતોમાં પદક મેળવનાર પોલીસ અધિકારીઓ કર્મચારીઓ પણ જોડાશે। ભવ્ય કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે। સૌથી પહેલી ભેટમાં પગારમાં થશે વધારો। કેન્દ્ર સરકારના કર્મચારીનો પગાર ફરી એકવાર વધી શકે છે। તાજેતરમાં કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે તેના લઘુત્તમ પગારમાં પણ વધારો થઈ શકે છે, કારણ કે ફિટનેસ ફેક્ટર વધારવાનો વિચાર ચાલી રહ્યો છે। ફિટનેસ ફેક્ટરના આધારે કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર 18,000 રૂપિયા છે, તેને વધારીને 26,000 રૂપિયા કરવાની કર્મચારીઓની માંગ છે। ત્યારબાદ બીજી ભેટ મળશે ગુજરાતના અન્નદાતાને। ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ વીજ જોડાણના મીટર ટેરિફ ચાર્જમાં મોટો ઘટાડો કર્યો છે, જેનો સીધો ફાયદો ખેડૂતોને થશે। નવા નિયમ મુજબ 7.5 હોર્સ પાવરના વીજ જોડાણમાં 50% ઘટાડો કરતા 10 રૂપિયા પ્રતિ હોર્સ પાવર્સના આધારે, જ્યારે 7.5 હોર્સ પાવરથી વધુ પાવરના વીજ જોડાણમાં 75% ઘટાડો થતા 5 રૂપિયા પ્રતિ હોર્સ પાવર્સના આધારે ખેડૂતોને વીજળી મળશે। આગળના ભેટની વાત કરીએ તો લાભપાંચમે ગુજરાત કોંગ્રેસે વાયદાઓની પાંચ મોટી ભેટ આપી। ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને લાભપાંચમના શુભ દિવસે કોંગ્રેસે વાયદાઓની વણઝાર વરસાવી છે। ગુજરાત કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સિદ્ધાર્થ પટેલે જણાવ્યું છે કે કોંગ્રેસ રાજ્યના તમામ નાગરિકોને 10 લાખ સુધીનું વીમા આરોગ્ય કચ્છ, 300 યુનિટ વીજળી ફ્રી, 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, 10 લાખ લોકોને રોજગારી, ખેડૂતોનું દેવું માફ અને સાથે વીજળી મફત આપશે। પીએમ મોદી વધુ એક ભેટ આપશે ગુજરાતને। પીએમ મોદી આજથી 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આવતીકાલે સોમવારે મોદી અમદાવાદમાં હશે। 31 ઓક્ટોબરે અમદાવાદના અસારવાથી ઉદયપુર ટ્રેનને લીલી ઝંડી આપશે। આમ પીએમ મોદી અમદાવાદને વધુ એક મોટી ભેટ આપશે।